શું થયું છે તને? કેમ આટલી ઉદાસ છે? કઈ નહીં, મને શું થાય, હું તો સુપર છું. સારું સારું, ટાઈમ નથી આપણી પાસે, લગ્નની કેટલી તૈયારીઓ કરવાની છે. અરે હજી તો કેટલું બધું કામ બાકી છે. ફૂલવાળા અને ફ્રૂટવાળાને ઓર્ડર આપવાનું કહ્યું હતું, ઓર્ડર આપ્યો કે નહીં? હા મમ્મી. કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિ જેવી ના હોઈ શકે વૈભવી, બસ આવનારી વહુનું મન સ્વચ્છ હોય, ઘરની જવાબદારીઓ સારી રીતે નિભાવે, મારા પૌત્રો આનંદથી રહે, ખુશ રહે, બસ આરામથી આંખો બંધ કરી શકું. મોટા સાહેબ, એવું ના કહો ને. નમો, એ નમો, નમો આજો, આ દાગીના કેવા લાગી રહ્યા છે? વાહ, આ શું છે મમ્મી, નવા જ ઘરેણા હોય એવું લાગે છે. નવા દાગીના લેવાની આપણામાં શક્તિ ક્યાં છે બેટા? તારા લગ્ન હાટું, અહલ્યાના લગ્ન હાટું, તારા પપ્પાએ પહેલેથી એ વખતે ખરીદીને રાખ્યા હતા, એ દાગીનાને પોલિશ કરાવીને લાવી છું. આપણી તો નવા દાગીના લઈ આપવાની તાકાત જ નથી, પણ આ જો એને આપશું ને તો સારું રહેશે. વેરી ગુડ આઈડિયા મમ્મી, જૂના ઘરેણા હોવા છતાં આ કેટલા સારા લાગે છે. મમ્મી, એ ઘરેણાની જરૂર જ નહીં પડે, મારા લગ્ન આખા ગામની સામે એકદમ ધૂમધામથી વાજતે ગાજતે થશે. એ નમ્મો, આવી વાતો કરીને તું મને ટેન્શન ન આપીશ, મારાથી જેટલું થઈ શકશે એટલામાં હું તારા લગ્ન કરાવી આપીશ. હું ધામધૂમથી તારા લગ્ન નહીં કરાવી શકું બેટા. મારા લગ્ન તારે કરાવવાના છે એવું કોણ કહે છે મમ્મી? તું ના કરાવતી, પણ મારા લગ્ન તો ધામધૂમથી જ થશે, એ તો નક્કી જ છે. એ કેવી રીતે? મમ્મી, દીદીના લગ્ન પછી દીદીનું નામ શું હશે બોલ તો જરા. અહલ્યા સાકેત રાજગુરુ. અહલ્યા સાકેત રાજગુરુ પોતાની બહેનના લગ્ન બહુ જ ધૂમધામથી કરાવશે, જોજે તું. તારા કાકા હજુ જીવે છે બેટા. કાકાના ભરોસે હું લગ્નની રાહ જોતી રહીશ તો મારી ઉંમર દાદીમાં જેટલી થઈ જશે, કે પછી મને લગ્નના નામથી જ નફરત થઈ જશે. નમો, તો બીજું શું કહું કાકા, દીદીના લગ્ન વિશે તમે એક વાર પણ વાત નથી કરી, અને આ સંબંધ માટે પણ તમે ના જ પાડી રહ્યા હતા, અને તમે મારા લગ્ન કરાવશો. એની પાછળ એક કારણ હતું, એટલે આ સંબંધ માટે ના પાડી દીધી, પણ તારા લગ્નમાં આવું કોઈ કારણ નથી. કારણ અને મુશ્કેલીઓ વિશે વિચારીશું તો તકલીફો દૂર થશે ખરી કાકા, એ બધું ભૂલીશું તો જ આપણે આગળ વધીશું. હવે જીવવું કે મેં તારી પાસેથી શીખવાનું મારે? ચંદ્રભાઈ, તમે આ નમ્રતા હારે હું ચર્ચા કરી રહ્યા છું, પહેલા દીકરીનું કન્યાદાન કેવી રીતે કરશું એના વિશે વિચારો. હું પણ કન્યાદાન ન કરી શકું, અને તમે પણ કન્યાદાન નહીં કરી શકો. ભાઈ હોત ને તો આવી સ્થિતિ ક્યારે ના આવત ભાભી. ઠીક છે, જવા દો મમ્મી, મારી પાસે એક આઈડિયા છે. લોયર અંકલ અને એમને પત્ની જ કન્યાદાન કરી દે દો, શું કહો છો? હા બરાબર છે, મેં તો એમના વિશે વિચાર્યું જ નહોતું. ચંદ્રભાઈ, તમે શું કહો છો? મહેશભાઈને હવે અહીં બોલાવવા જ પડશે, મહેશભાઈ સાથે મારે બહુ જ બધી વાતો કરવાની છે. અરે, ગમે ત્યાં જઈશું ને તો પણ તમે આ વાત ક્યારેય નહીં ભૂલો. શું વાત છે, તમે જ પૂછો ને. મારું મોઢું કઈ ચડેલું નથી, હું બિલકુલ ઠીક છું. સુંદરભાઈ, આપણે ઉપર જઈને કયા કયા ગેસ્ટ ને કઈ કઈ સાડીઓ આપવાની છે નક્કી કરી લઈએ, અને બોક્સ પર એમનું નામ પણ લખી દઈએ. ચલો ચલો. હવે એવું તો શું થઈ ગયું, તારી ગમતી સાડીઓ તો લીધી છે ને તે? લીધી છે. ખોટું હું કામ બોલો છો તમે? જે પણ છે સાચું કહો, બધા માટે કપડા લીધા છે, પણ મીરા બેન માટે એક સાડી ન લીધી. હે, તે સાડી સિલેક્ટ નહોતી કરી કે શું? કઈ વાંધો નહીં, જવા દે. શું જવા દે તારું માથું, સાડી લીધી કે નહીં તે? લેવા જ ક્યાં દીધી તમે? મીરાબેને એક હાડી પસંદ કરી, એ તમે એમના હાથમાંથી છીનવી લીધી, અને એટલું જ નહીં. સુંદરભાઈ ચૂપ રહો, આમ પણ આપણે બહુ જ કામ બાકી છે, ચલો. સુંદરભાઈ, શું થયું એ કહો. મીરાબેને જે હાડી ગમી હતી ને, એ અહલ્યા ભાભીને ગમી ગઈ હતી. એ વખતે તમે હાડી મીરાબેન પાસેથી લઈ લીધી હતી. અહલ્યા દીદી, તને ગમે નહીં એ સાડી પસંદ કરે ને તો પણ એમની વાતને તું તરત જ માની લેતો હોય છે, મેં જોયું આજે. શું કહી રહી છે તું? ખરેખર અની, જે સાડી તે મને લેવાની ના પાડી હતી, એ જ સાડી અહલ્યા દીદીએ પસંદ કરી ને તો તે એમને લેવાની ના પાડી. ભાભીએ લીધી એ સાડી? બધું જાણતો હોય છે તો અજાણ્યો ના બની. એકની સાથે અન્યાય, બીજાની સાથે ન્યાય કરે છે, અત્યારથી જ ભેદભાવ કરવાનું શરૂ કરી દીધો છે ને. અહલ્યા દીદીએ પણ એ જ કર્યું. એ સાડી મેં પસંદ કરી હતી એ જાણતા હોવા છતાં એમણે મને સપોર્ટમાં કંઈ જ ન કહ્યું, અને પછી એ સાડી એમણે ખરીદી લીધી.
બીજી વાત પણ આવું જ થયું. મેં પસંદ કરેલી સાડી એમણે પસંદ કરી લીધી. એ વખતે પણ આવીને તે કહ્યું, ભાભી લઈ લો. તો એ વખતે એમણે કેમ ના કહ્યું કે ના, આ સાડી તો મીરાએ પસંદ કરી છે. બધું જ એમને જોઈએ છે, મને સમજમાં આવી ગયું છે. તું જ મને કે, શકુંતલા માની આદત આવી હતી? શકુંતલા માં આવા નહોતા. ઘરવાળાનું મન દુભાવીને અહલ્યાજી પોતાની ઈચ્છા પૂરી કરે છે. આવા લોકો સારા હોય છે? આવી આદત સારી કહેવાય? મીરાએ તો અહલ્યાજી મીરાને ગિફ્ટ આપવા માંગતા હતા, એટલે સાથે લાવ્યો છું. દીદી, આ તો તમને ગમી હતી એ જ સાડી. એ કાળો ટપકો કેટલો સુંદર લાગતો હોય છે ને. ભગવાનનો રંગ પણ કાળો જ છે ને. દ્વારકામાં બેઠેલો કાળિયો ઠાકોર, એમનો રંગ પણ કાળો જ છે ને. ભગવાનનો રંગ પણ ક્યારે અશુભ હોઈ શકે ખરો? એટલું જ નહીં, આટલી સુંદર દુનિયાને જોનારી આપણી આંખો, એનો રંગ પણ કાળો જ છે ને. નાનપણમાં હું જ્યારે ભૂલ કરતો ને, તો મમ્મી આ જ રીતે પ્રેમથી સમજાવતી. આજે ફરી મેં એક ભૂલ કરી. ભાઈ, ભાભીને ઘેર મૂકી આવો. મીરાજી, તમે એક બીજી સાડી પણ સિલેક્ટ કરી હતી ને, એને મેં નથી ખરીદી. હા, આ સાડીની સામે એ સાડી થોડી ફિક્કી લાગતી હતી. જે વસ્તુ ગમે જ નહીં એને એમ જ ના સ્વીકારવી જોઈએ. બાળકોને ગમતી વસ્તુ ના અપાવીએ તો એમને સારું ના લાગે ને. જેને જે પસંદ છે એને કરવા દેવું જોઈએ. મારી વાત બરાબર છે ને દિયરજી? તો હવે જઈએ. હા, હવે અમે જઈએ. જાઉં છું દાદા, જાઉં છું માં, જાઉં છું. મીરા, મારા પગ નથી દુખતા બેટા, કેમ દબાવી રહી છે? મમ્મી, ચૂપ રહીશ તું? હું જાણું છું, સવારથી તું કેટલું કામ કર્યા કરે છે, અને આમ પણ રાત્રે મને તારા પગ દબાવવા બહુ જ ગમે છે. પગ દુખે ત્યારે તું પગ દબાવે ને તો પીડા ગાયબ થઈ જાય, પણ દુખે નહીં ત્યારે તું દબાવે ને તો દુખવા લાગે બેટા. એટલે શું? હું તારા પગ દબાવું છું એટલે તારા પગ દુખવા માંડે છે એમ? ગમે તે હોય, જરૂર કરતા વધારે થાય ને તો એ સારું ના લાગે બેટા. કેમ મમ્મી તું આવી વાતો કરી રહી છે? આ જીવન છે ને, એ જ જ્ઞાનનો ભંડાર છે. આપણી પાસે જે વ્યક્તિનો પ્રેમ, પોતાનાપણું, અધિકાર વધારે દેખાડીશું ને, એ વ્યક્તિનો શ્વાસ રૂંધાશે. તું અનિકેત અને સાકેતને બહુ જ પ્રેમ કરે છે, હું એ જાણું છું, અને તું એમની બહુ જ બધી ચિંતા કરે છે, એ પણ મને ખબર છે. અને એટલે જ તું વારંવાર અહલ્યા પર શંકા કરી રહી છે, પણ એમનાથી એમને દુઃખ પહોંચે છે, એમનો શ્વાસ રૂંધાઈ રહ્યો છે. સારી વાત નથી હા બેટા? મારી ઈચ્છા છે કે સાકુને શકુંતલા માની જેમ પ્રેમ કરવા વાળી પત્ની મળે. જો પત્ની સારી નહીં મળે તો ક્યાંક સાકુનું મન દુખી થઈ જશે તો એવું મને ડર રહે છે. એટલા માટે હું આવું કરું છું મમ્મી. બેટા, અનિકેતે બહુ જ સમજી વિચારીને જ અહલ્યાને ભાભી તરીકે પસંદ કરી છે. એનો નિર્ણય ક્યારે ખોટો ના જ હોઈ શકે. અહલ્યામાં શકુંતલા દીદી જેવા ગુણો હશે તો આપણે પણ એ છોકરીને એટલું જ માન સન્માન આપવું પડશે. શકુંતલા દીદીનું જેટલું ધ્યાન રાખતા હતા એટલું જ ધ્યાન રાખવું પડશે. જો એ શકુંતલા દીદીનું પ્રતિરૂપ છે તો હું અહલ્યાને માથા પર બેસાડીને ઉત્સવ મનાવીશ. મમ્મી, શકુંતલા માને તું બહુ જ યાદ કરે છે હેને? અહલ્યાજી, હું આ તમારા માટે પ્રેમથી લાવ્યો છું. મારા આપેલા ફૂલ તો તમે રાખ્યા નહીં, પણ આ હંમેશા તમારી સાથે રહેશે. Hit it, hit it, hit it, hit it.
मीरा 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 प्लीज प्लीज चुप रहे चुप रहे। अच्छे साकेत आज रीते छुपाई छुपाई ने प्रेम करवामा एक अद्भुत रोमांच होय छे पण आवो जतो तारी दादी ने छुपाई छुपाई ने आज रीते गिफ्ट आपतो। खरेखर हां अहल्या तारा जेवो पति मेळवा माटे बहु पुण्य कर्या हशे। ना साकू तू એટલો પ્રેમ થી લાવ્યો છે ને તો તું જ જઈને એમના હાથમાં આપ ને એ જ સારું રહેશે। एकदम सुपर रहेशे। ए चुप रे। ए एने चुप रेवा माटे केम कहे छे तू? जो साकू क्योंकि फिल्म में जरीते सलमान सर प्रपोज करे छे ने एज रीते कही देने। मिस अहल्या आ तमारा माटे लाव्यो छु। आज रीते जईने आपियो ने तू जा जा। ना मीरा आ रीते त्यां जाऊ ठीक नथी लागतो। ना जवानु मन में नक्की करी लीधु होय तो जता रहेवू जोईए केम दादाजी? दादी जी ने जोवा माटे तमे पण आ रीते संताई ने जता रहा था ने।